હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું કાચા ટમેટાનો સંભારો. તો ફ્રેન્ડ્સ, દરેક ગુજરાતી ઘરમાં પાકા સંભારા તો બનતા જ હોય છે, પણ તમે એક વખત આ કાચા ટમેટાનો આવો નવો સ્વાદિષ્ટ સંભારો બનાવી જુઓ. ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. માત્ર 5 જ મિનિટમાં સંભારો તૈયાર થઈ જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ભોજનનો સ્વાદ ડબલ કરે એવો કાચા ટમેટાનો સંભારો. સંભારો બનાવવા માટે અહીંયા મેં 150 ગ્રામ જેટલા કાચા ટમેટા લીધા છે. એકદમ સરસ ફ્રેશ અને આ રીતે એકદમ સારી રીતે કઠણ હોય ને એવા ટમેટાનો સંભારો બનાવવાનો. વાસી ટમેટા હશે ને તો ટમેટામાંથી પાણી છૂટશે, પરિણામે સંભારો એકદમ પાણી પાણી થઈ જશે. તો ટમેટા સમારી લેશું. ટમેટાના 2 ભાગ કરી અને લાંબી સ્લાઇસમાં સમારી લેવાના. અને આ રીતે થોડી જાડી સ્લાઇસ કરવાની, એકદમ પાતળી સ્લાઇસ નથી કરવાની. પાતળી સ્લાઇસમાં ટમેટા સમારેલા હશે ને તો સંભારો એકદમ મેસી થઈ જશે, જેથી સંભારાનો પ્રોપર ટેસ્ટ નહીં આવે. ટમેટા સમારી લીધા છે. હવે ટમેટાની સાથે જ આપણે એક તીખું અને એક મોડું મરચું લેશું. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. જો તમને વધારે તીખો સંભારો પસંદ હોય તો તમે વધારે તીખા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. તો મરચાં પણ આ રીતે 2 ભાગ કરી અને થોડા મોટા ટુકડામાં સમારી લેશું. ટમેટાં અને મરચાં સમારીને તૈયાર છે. હવે સંભારો બનાવી લઈએ. સંભારો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી મેથી અને અડધી ચમચી રાઈ ઉમેરશું. સંભારામાં મેથીનો સ્વાદ બહુ સરસ આવે છે. જ્યારે તમે પાકો સંભારો બનાવો ને તો મેથીનો ઉપયોગ ખાસ કરો. અને મેથી આપણી હેલ્થ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. રાઈ મેથી સારી રીતે કકડી ગયા છે તો એક ચપટી જેટલી હિંગ ઉમેરશું. અને પહેલાં આપણે મરચાં ઉમેરી દઈશું. મરચાં એકદમ સરસ સંતળાઈ ગયા છે તો હવે સમારીને રાખેલા ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાં પણ સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું. હળદર અને મીઠું પણ ટમેટા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. સંભારો માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, પણ ભોજનનો સ્વાદ ડબલ કરી દે છે. અહીં હળદર મીઠું ટમેટા સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને સંભારો આપણે ચોળવી લેશું. પાછળથી આપણે 2 સામગ્રી ઉમેરવાની છે, પણ ટમેટા થોડા સોફ્ટ થઈ જાય પછી થોડી વારે આ રીતે સંભારો ફેરવતો રહેવાનું, જેથી ટમેટા બધી બાજુ સોફ્ટ થઈ જાય. આ ટમેટા એકદમ મેસી થાય ને એટલા નથી ચોળવવાનો. સંભારો થોડો ક્રન્ચી હોય ને તો વધારે ટેસ્ટી લાગે છે. થોડીવાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે ટમેટાનો કલર ચેન્જ થઈ ગયો છે. અને એક ટમેટાનું પીસ આપણે પ્રેસ કરીને જોઈએ તો 2 ભાગ થઈ જાય છે, પણ એકદમ મેસી નથી થયા. હવે આપણે જે સામગ્રી ઉમેરવાની છે ને એ ઉમેરી દઈશું. તો અહીંયા ટમેટાનો સંભારાનો જે ભાગ છે ને એ આપણે સાઈડમાં કરી દઈશું. અને 1.5 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. અને ચણાનો લોટ આ રીતે શેકી લેશું. આ રીતે કરશો એટલે અલગ લોટને શેકવાની જરૂર નહીં પડે. અને સંભારામાં થોડું પાણી છૂટેલું હશે ને તો એ પણ એબ્ઝોર્બ થઈ જશે. ચણાનો લોટ પણ સારી રીતે શેકાઈ જશે. તો અહીંયા તમે જુઓ કે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટ શેકાઈ ગયો છે. હવે લોટ છે એ આપણે સંભારા સાથે મિક્સ કરી દઈશું. સંભારો બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની, જેથી સંભારો એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય. અને લોટનું પ્રમાણ પણ 1 થી 1.5 ચમચી જેટલું જ રાખવાનું. હવે 1 નાની ચમચી જેટલી ખાંડ ઉમેરશું. થોડી ખાંડ ઉમેરવાથી સંભારાનો સ્વાદ બહુ સરસ આવે છે, પણ જો તમને ગળાશ પસંદ ન હોય તો નહીં ઉમેરવા. અહીંયા ખાંડ પણ સંભારા સાથે સરસ મિક્સ કરી લીધી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતો કાચા ટમેટાનો સંભારો. તૈયાર થયેલો સંભારો સર્વ કરશું. તો તૈયાર છે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતો કાચા ટમેટાનો સંભારો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ સ્વાદિષ્ટ એવા સંભારાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.